શું તમે શરદી કફ અને ઉધરસથી પરેશાન છો? શું તમે સાંધા, પગના દુખાવા, કમરના દુખાવાથી પરેશાન છો? શું તમે માથાના દુખાવા કે માઇગ્રેન જેવી બીમારીઓથી પીડાવ છો? શું તમે પેટની બીમારી જેમ કે ગેસ, પિત્ત, એસિડિટી અને કબજિયાતથી પરેશાન છો? શું તમે વધેલા વજનથી પરેશાન છો જેને ઘટાડવા માંગો છો? શું હિમોગ્લોબિનના ઘટવાથી શરીરમાં થાક અને કમજોરી જેવું ફીલ થાય છે? તો આ બધા જ સવાલોના જવાબ સાથે આજની રેસીપી બનાવીશું કે જે તમને અદ્ભુત શક્તિનો સંચાર કરશે અને નવી શક્તિ નિર્માણ કરી તમને સ્વસ્થ જીવન આપશે. તો રેસીપી શરૂ કરીએ. તો ચલો પહેલી હેલ્ધી રેસીપી શરૂ કરીએ. પહેલું આપણું સૌથી મહત્વનું ઇન્ગ્રેડિયન્ટ્સ રહેશે 1 કપ જેટલો બાજરાનો લોટ. આ બાજરાના લોટને ઘી કે તેલના ઉપયોગ વગર ધીમા ગેસની ફ્લેમ પર થોડો લાઇટ ગોલ્ડન કલર પર આવે ને ત્યાં સુધી શેકવાનો છે. બાજરો છે તે કેલ્શિયમથી ભરપૂર હોય છે અને ગરમ પ્રકૃતિના કારણે તેની અંદર લોહીને ગરમ કરીને રાખવાની એક શક્તિ હોય છે. પરિણામે આપણું ગરમ લોહી ઠંડીથી બચાવે છે અને હાડકાને પણ મજબૂત કરે છે, કારણ કે લોહી ગરમ રહેશે તો હાડકાં પણ મજબૂત રહેશે અને પરિણામે સાંધાના દુખાવા છે, હાથ પગના દુખાવા છે, કમરના દુખાવા છે, શરદી છે, કફ છે, ઉધરસ છે, આવી બધી સમસ્યાઓનું સમાધાન છે. તો બાજરાને તમે આ રીતે વેરાયટીમાં યુઝ કરી અને ખાઈ શકો છો તો ઘણા બધા ફાયદા થઈ શકે છે. હવે આ બાજરાનો લોટ તો શેકાઈ ગયો, તો બીજી એક મહત્વની સામગ્રી છે જેને યુનિવર્સલ પેઇન કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે છે 1 કપ જેટલી સૂંઠ. અને તેમને પણ બાજરાના લોટમાં આ રીતે ધીમા ગેસની ફ્લેમ પર શેકવાથી એ ઓછા સમયમાં શેકાઈ જશે, કારણ કે સૂંઠ એકદમ લાઇટવેટ હોય છે, વધારે ઝડપથી બળવાના ચાન્સ પણ રહે છે. તો એકદમ ધીમા ગેસની ફ્લેમ પર થોડી વાર માટે શેકશું. સૂંઠ છે અહીંયા વધારે પ્રમાણમાં ઉપયોગમાં લીધી છે જેથી તમને સાંધાના દુખાવા, વાયુની તકલીફ અને જે લોકોને વા કહેવાય એ વાના દુખાવા હોય તો પણ આ વેરાયટી એમના માટે આશીર્વાદ સમાન રહેશે, કારણ કે યુનિવર્સલ પેઇન કિલર તરીકે જેને ઓળખ મળી હોય તેમાં કંઈ કમી હોય જ નહીં ને. તેની અંદર આયરન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, સોડિયમ, વિટામિન એ, વિટામિન સી જેવા કેટલાય વિટામિન્સ એન્ડ ફાઇબર્સ, મિનરલ્સ રહેલા છે. તો પરિણામે શરદી કફ ઉધરસને જડમૂળથી તો દૂર કરશે જ, પણ રોગ પ્રતિકારક શક્તિ વધારી પેટને લગતી કોઈ પણ સમસ્યા જેમ કે ગેસ, પિત્ત, વાયુ, એસિડિટી, કબજિયાત જેવી બીમારીઓને પણ ઠીક કરશે. સાંધાના દુખાવામાં તો બેસ્ટ છે જ. પ્રસૂતિ પછી એટલે કે નવી માતા બનેલી હોય, જેને બાળકને જન્મ આપ્યો હોય, તેમને પણ નવી શક્તિનો સંચાર કરવામાં આ વેરાયટી ખૂબ જ મહત્વનું કામ કરશે. એ બંને વસ્તુ શેકાઈ ગઈ છે, તો ત્રીજી સૌથી મહત્વની વસ્તુ છે આપણા સ્પેશિયલ શરીરમાં ફાયદા કરતા મસાલા, જેમાં આપણે પહેલી જ સામગ્રી લઈશું 1 ચમચી જેટલા અજમા. અજમા છે તે ગેસ, પિત્ત અને વાયુને ઠીક કરે છે, પેટની સમસ્યા દૂર કરી કબજિયાત દૂર કરે છે. સાથે જ 1 ટુકડા જેટલો તજનો ટુકડો જે વજનને કંટ્રોલ કરશે અને તમારા બ્લડને એકદમ ક્લીન કરશે. 7-8 નંગ જેટલા મરી, જે તમારી જૂનામાં જૂની શરદી હોય, કફ હોય, ઉધરસ હોય તેને પણ દૂર કરવામાં મદદરૂપ થશે. જોકે આ વસ્તુઓને ગેસ ફ્લેમ બંધ રાખીને કડાઈ ગરમ છે તેમાં જ શેકવા, તો પણ 1 મિનિટમાં શેકાઈ જશે. એકદમ લાઇટવેટ હોવાથી વધારે ગેસની જરૂર નથી અને ગેસ ચાલુ હશે તો બળી પણ જશે. તો બંધ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે 1 મિનિટ શેકી લઈશું અને શેક્યા બાદ એને પરફેક્ટ ઠંડા કરીશું. ઠંડા કર્યા બાદ હવે આપણે મિક્સર જારમાં એને ઉમેરી દઈશું અને ત્યારબાદની સૌથી મહત્વની કહી શકાય તેવી ચોથી સામગ્રી ઉપયોગમાં લઈશું 1 કપ જેટલા દાળિયા. દાળિયા છે તે કાળા ચણાને શેકીને બને છે અને કાળા ચણાની શક્તિ તો તમે જાણો જ છો. ઘોડા જેટલી અદ્ભુત શક્તિનો સંચાર કરનાર અને કફને જડમૂળથી દૂર કરનાર, જૂનામાં જૂની શરદી હોય, જૂનામાં જૂનો કફ હોય તેને જડમૂળથી દૂર કરનાર આ દાળિયા છે. હવે દરદરો પાવડર તૈયાર કરીશું. ફાઇન પાવડર તૈયાર નથી કરવાનો, દરદરો, જેથી તેના તત્વો બળે નહીં અને શરીરમાં તેના લાભ થાય. આ રીતે દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આપણે જે શેકેલો સૂંઠ અને બાજરાનો લોટ છે ને તેમની સાથે આ મિક્સ કરી દેવાનું છે. દાળિયા છે તે વજન ઘટાડશે, કબજિયાતને દૂર કરશે અને પાચન ક્રિયાને પણ મજબૂત કરશે. દાળિયાના તો
ઘણા બધા ફાયદા છે અને જૂનામાં જૂના કફ શરદી ઉધરસને તો દૂર કરશે જ કરશે. હવે આ બધી સામગ્રીઓ સાથે આપણું પાંચમું અને મહત્વનું જે કહી શકાય તેવી સામગ્રી ઉમેરીશું અને તે છે, અહીંયા આપણે 1 કપ જેટલો ગોળ લીધો છે. તમે 1.5 કપ જેટલો ગોળ લઈ શકો છો, પણ એકદમ ઓછી મીઠાશ માટે મેં 1 કપ જેટલો લીધો છે. જો કે ગોળ છે તે ફાયદા જ કરે છે, નુકસાન નથી કરતું, પણ જો ક્યારે ડાયાબિટીસના પેશન્ટ માટે આ વસ્તુ બનાવવાની થાય તો એ પણ ખાઈ શકે એ હેતુથી મેં ઓછો ગોળનો ઉપયોગ કર્યો છે. અને હવે માત્ર આ ગોળને ઓગાળવાનો જ છે, તો હું 1 ચમચી જેટલું ઘી ઉમેરું છું. જો કે તમે અહીંયા 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી અને ગોળને ઓગાળી શકો છો, પણ આ વેરાયટીની સેલ્ફ લાઈફ વધી જાય એ માટે મેં અહીંયા 1 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, પાણી નથી ઉમેર્યું. હવે ધીમા ગેસની ફ્લેમ પર માત્ર ગોળને ઓગાળવાનો જ છે. જો ગોળમાં પાઈ કે ચાસણી આવી જશે ને તો લાડુ કડક થઈ જશે ને ખાવામાં મજા નહીં આવે. તો ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ ઓગળે તો ફટાફટ ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને આપણે આ તૈયાર કરેલા લોટમાં ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું. હવે જો મિક્સ કરતા સમયે થોડો પણ તમને લાડુ ના બંધાય અથવા તો શેપ ના આપી શકો તેવું કડક લાગે તો 2 ચમચી જેટલું સાદું પાણી ઉમેરજો. દૂધ બિલકુલ ના ઉમેરતા, કારણ કે દૂધથી કફનું પ્રમાણ વધે છે અને આ વેરાયટી આપણી જે રેમેડી બને છે તે કફને માટે સ્પેશિયલ છે. તો દૂધની જગ્યાએ પાણી ઉમેરવું બેસ્ટ છે. જો કે આ રીતે દબાવીને તમે લાડુ તૈયાર કરી શકો છો, પણ છતાં ના થાય તો હું તમને કહું છું કે 1-2 ચમચી પાણી નાખીને આ રીતે તમે શેપ આપી શકો છો. આ રીતે તમે હાથથી પેંડાનો શેપ આપી શકો છો, અથવા તો લાડુ બનાવી શકો છો, અથવા તો આ રીતે ગોળ લાડુ બનાવી અને બ્લેન્ડરની જે ચકરી હોય ને તે ઉપરથી શેપના રૂપમાં છાપી શકો છો, તો પણ એક શેપ બની જશે. અને આ રીતે તૈયાર થયેલા પેંડાને એરટાઇટ બોક્સમાં ભરી ફ્રીઝમાં રાખ્યા વગર 2 થી 3 મહિના સુધી ખાઈ શકો છો. ડેઇલીના માટે તમે એક આ લાડુ ખાજો, લાઈફમાં ક્યારેય શરદી કફ ઉધરસ કે પેટની બીમારીઓ નહીં થાય, કબજિયાત જેવી બીમારીઓ નહીં થાય અને તમને ઘણા બધા અદ્ભુત શક્તિઓના સંચાર થશે. તો ચલો હવે બીજી આપણી હેલ્ધી રેમેડી કે રેસિપીની શરૂઆત કરીએ. તો જેમના માટે આપણે 2 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે ગેસ ફ્લેમ પર રાખ્યું છે. આ રેસીપી પણ તમે પ્રસૂતિ બાદ લઈ શકો છો અને શરદી કફ ઉધરસમાં, નબળાઈમાં, પગના કે સાંધાના દુખાવામાં લઈ શકો છો. હવે પાણી બીજા ગેસ ફ્લેમ પર રાખી તે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક બીજી કઢાઈમાં 2 ચમચી જેટલો બાજરાનો લોટ અને 2 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી અને તેને શેકવાનો છે. શેકતી વખતે ગેસની ફ્લેમ ધીમી રહેવી જોઈએ અને સતત ચલાવવાનું છે, જેથી આપણો લોટ બેસી ના જાય અને કાચો પણ ના રહે. તો આ રીતે શેકતા લોટ થોડો એકદમ ફ્લફી થઈ જશે, ફૂલવા લાગશે, કડાઈને છોડવા લાગશે અને થોડું આપણે જે ઘી ઉમેરેલું છે ને તે પણ દેખાવા લાગશે. ત્યારે લોટ શેકાઈ ગયો સમજવું. અને લોટ શેકાઈ ગયા બાદ 1 ચમચી જેટલા અજમા ઉમેરીશું. ઠંડી સિઝનમાં અજમા ખાવાથી શરદી કફમાં ફટાફટ રાહત મળે છે અને પેટના દુખાવા જેમ કે ગેસ, પિત્ત, એસિડિટી તેમાં પણ ઉપયોગી બને છે. સાથે એક નાનો તજનો ટુકડો, 4-5 લવિંગના ટુકડા અને 1 ચમચી જેટલી સોંઠ ઉમેરીશું. અહીંયા તમને જો તીખાશ વધારે પ્રમાણમાં લાગે તો તમારે લવિંગ અને તજનો ટુકડો સ્કીપ કરી દેવાનો, પણ સોંઠનો ઉપયોગ જરૂર કરજો. હવે આપણે જે ગરમ પાણી કર્યું છે ને તેને થોડું આ રીતે ઉમેરતા જશું અને ચલાવતા જશું. જેમ જેમ પાણી ઉમેરતા જશો તેમ એ ઘટ થવા લાગશે અને પાણી ઉમેર્યા બાદ હવે આપણે સતત ચલાવીશું. અને હવે આપણે અહીંયા 2 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરીશું. થોડી મીઠાશ હશે તો આપણે મજા આવશે અને આમ પણ ગોળ છે તે ગરમ પ્રકૃતિવાળો હોવાના કારણે કફને તોડશે. હવે મને આ કડાઈ થોડી નાની પડે છે તો હું બીજી કડાઈમાં ટ્રાન્સફર કરી અને થોડીવાર માટે કૂક કરી લઉં છું. તમને જો રાબ એકદમ પાતળી પસંદ હોય જે પીવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી જો તમને પસંદ હોય તો અત્યારે રાબ તૈયાર થઈ ગઈ છે, નીચે ઉતારીને સર્વ કરી લેવી. પણ જો તમને થોડી ઘટ રાબ પસંદ છે તો તમારે થોડી વાર ચલાવવાનું, જેથી ઘટ થઈ જશે. તો તૈયાર થયેલી આ રાબ ઉપર જો તમને ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય તો તમે સ્પ્રિંકલ કરીને પી શકો છો. માત્ર 2-3 દિવસ માટે આ રાબ પીશો ને તો તમને ઘણા બધા ફાયદા થશે, દવાની પણ જરૂર નહીં પડે. આજે આપણે જે 3 રેસીપી કે રેમેડી બનાવવાના છીએ ને તે 3 રેસીપી કે રેમેડીનો ઉપયોગ એક સાથે ના કરવો. કોઈ એક રેમેડી કે એક રેસીપીનો ઉપયોગ એક સમયે કરવો, એ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો હવે બનાવીશું ત્રીજી હેલ્ધી રેમેડી કે રેસીપી. તો જેમના માટે કડાઈમાં લગભગ અડધી નાની ચમચી જેટલા જ તીખા છે. સાથે આપણે લગભગ 1 ટુકડા જેટલો તજ ઉમેરશું. મોટો ટુકડો હોય તેનો અડધો ભાગ છે.
અહીંયા તમે લવિંગનો ઉપયોગ કરી શકો છો, તજ ઘરમાં ના હોય તો લવિંગ તમારે જેટલા તીખા લીધા છે ને તેનો અડધા લેવાના. અને હવે આપણે ત્રીજી વસ્તુ લેશું, અડધી નાની ચમચી જેટલા અજમા. આ ત્રણેય વસ્તુ છે તે ખૂબ જ ફાયદા કરનાર છે. અને હવે આપણે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર થોડીવાર શેકવાના છે. આ મસાલા બળી ના જાય એ ખાસ જોવાનું, કારણ કે મસાલા બળી જશે તો તેના ગુણધર્મો આપણને બિલકુલ નહીં મળે. માત્ર લાઇટ કલર આવે અને થોડી શેકાવાની સુગંધ આવે ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. અને આ મસાલા શેકાઈ ગયા છે તો થોડા ઠંડા થવા દેવાના. મસાલા આપણા એકદમ ઠંડા થઈ જાય પછી આપણે આ રીતે ખારણી અને દસ્તાથી તેનો પાવડર તૈયાર કરવાનો છે. અહીંયા આપણે મિક્સર જારનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, કારણ કે ઘણીવાર ઇલેક્ટ્રિસિટીના ઉપયોગથી થતા પાવડરના જે ગુણધર્મો છે તે નાશ થતા હોય છે, તો પરિણામે જે શરીરમાં ફાયદા થવા જોઈએ તે નથી થતા. તો આ રીતે આપણે નેચરલી પાવડર તૈયાર કરીશું. એકદમ બારીક પાવડર તૈયાર થાય ત્યાં સુધી આપણે કરીશું, જેથી બાળકો માટે પણ આ રેસીપી બેસ્ટ રહે. જો કે વડીલો માટે બનાવતા હોય તો થોડું અધકચરું પીસો તો પણ ચાલશે. તો આ રીતે થોડીવાર માટે ખાંડ્યું તો આરામથી તેનો પાવડર તૈયાર થઈ ગયો છે. જો આટલો મેં દરદરો પાવડર તૈયાર કર્યો છે. સાવ મિક્સરમાં થાય તેવો તો નહીં થાય, પણ આટલો બરાબર છે. આ પાવડરને તમે એરટાઇટ બોક્સમાં પેક કરીને સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ તમારે આ દવા કે રેમેડી બનાવવી હોય ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. આ પાવડર બિલકુલ ખરાબ થવાના કોઈ ચાન્સ નથી. હવે આપણે એક વ્યક્તિ માટે આ રેમેડી તૈયાર કરવી હોય તો 1 ચમચી જેટલું મધ લેશું. મધ એકદમ ચોખ્ખું હોય, શુદ્ધ હોય તેવો જ લેવાનો પ્રયત્ન કરવાનો. જો મધ ચોખ્ખું ના મળે તો તમે અહીંયા 1 ચમચી જેટલો ખજૂરનું સિરપ લઈ શકો છો. જો ખજૂરનું સિરપ તમને ના મળે અથવા તો ઘરે તૈયાર કરવું હોય તો રેસીપી ઉપર આઈ બટનમાં આપી દઈશ. મેં ખજૂરનું સિરપ ઘરે કેમ તૈયાર કરવું તેની રેસીપી ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે. અને ખજૂરનું સિરપ બનાવવાનો પણ સમય ના હોય તો તમે અડધી ચમચી જેટલો ગોળનો ઉપયોગ કરી શકો છો, કારણ કે ગોળ તો હર ઘરમાં અવેલેબલ હોય છે. હવે આપણે આ મધની અંદર 1 થી 1.5 ચપટી જેટલી હળદર ઉમેરશું. હળદરની અંદર ઇનબિલ્ટ ગુણધર્મો રહેલા છે, એન્ટિસેપ્ટિક ગુણ, એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલા છે, તો કફને દૂર કરવા માટે ખૂબ જ ફાયદા કરનાર છે અને હર ઘરમાં મળી પણ રહે છે. સાથે લગભગ 2 થી 2.5 ચપટી જેટલી સૂંઠ ઉમેરશું. તમે સૂંઠ પાવડરની જગ્યાએ આદુનો રસ પણ ઉમેરી શકો છો. અને લગભગ અડધી ચપટી જેટલું કાળું નમક, જે પણ કફને તોડવામાં ખૂબ જ ફાયદા કરનાર છે. હવે આપણે જે આ પાવડર તૈયાર કર્યો છે ને તીખાનો, તજનો અને અજમાનો, તે લગભગ 4 ચપટી જેટલો ઉમેરશું. હવે જો તમારે બાળકોને આ વસ્તુ આપવી હોય તો કેટલા પ્રમાણમાં આપવી અને વડીલોને આપવી હોય તો કેટલા પ્રમાણમાં આપવી એ હું તમને આગળ બતાવીશ, તો વિડીયો સ્કીપ ના કરતા. આ રીતે આપણે બધું જ મિક્સ કરી દઈશું. જ્યારે પણ કફ, શરદી, ઉધરસનો પ્રશ્ન હોય તો દવા કરતાં આ રેમેડીનો ઉપયોગ કરજો. અચૂક ફાયદા થશે અને ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે. ઘરે એકદમ હેલ્ધી, હાઇજેનિક આ વસ્તુઓ તૈયાર થઈ જાય છે અને ફાયદાકારક હોય છે. તો તમે જોઈ શકો છો કે રેમેડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો જો તમે બાળકો માટે બનાવતા હોય તો ચમચીના ચોથા ભાગનું તમારે બાળકને આપવું, અને જો વડીલો માટે હોય અને કફ શરદી વધારે હોય તો તમારે 1 થી 1.5 ચમચી તે વડીલને આપવું. આ રીતે આ જે નાની મોટી વ્યક્તિ હોય તેમનો આપવાનો રેશિયો રહેશે. તો આ તમે રેમેડી છે 1-2 દિવસ ઉપયોગ કરજો. અને જ્યારે પણ આ રેમેડીનો ઉપયોગ કરો ને 2 થી 3 કલાક સુધી કોઈ પણ વસ્તુ ખાવી નહીં, જેથી તમે આ રેમેડીનો બરાબર ફાયદો લઈ શકશો. તો આજની આપણી આ રેમેડી તમને કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.